હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં છો? તે વ્યાસા અને શુભેચ્છાઓ. પાર્ટ 4 આવી ગયો છે અને તમે જોઈ શકો છો તે પાર્ટ 3 નો રિકેપ છે. મિત્રો, આ દિવસ છે 28 તારીખનો, એટલે કોઈને આવી રીતના ચેન પડતું નહોતું. તો બધા એક ઘરથી બીજા ઘર, બીજા ઘરથી ઘર થતા, તો વિચાર્યું કે આપણે એક જ ઘરે જમવાનું બનાવી લઈએ. તો અત્યારે કામિની બેનના ઘરે મસાલા ખીચડી, વઘારેલી ખીચડી બનાવવાનો પ્રોગ્રામ કરેલો છે. બધાના ઘરેથી થોડીક ભિક્ષામ દઈ, એટલે કે થોડાક ચોખા, દાળ બધું ભેગું કરીને, આવી રીતના જે કંઈ વસ્તુ પડતી હોય તે બધી ભેગી કરીને મસાલા ખીચડી 70 લોકોની બનાવેલી છે. તો બે તપેલા આવી રીતના પાછા કરેલા છે અને ખીચડીને ધીમા ગેસે મૂકીને અમે હવે જઈશું નીચે, શું હાલત છે તે જોવા માટે. કેમકે સમાચાર આવેલા છે કે પાણી ઉતરી ગયું છે અને પાર્કિંગમાંથી નીચે ઉતરી ગયું છે, પણ તમે પાછળ જોઈ શકો છો પાણી છે, કીચડ કીચડ જ્યાં જોવો ત્યાં થઈ ગયું છે. તો મિત્રો, હવે સવા વાગ્યો છે અને બધા છોકરાઓને બેસાડી દીધા છે અને ખીચડી થઈ ગઈ છે રેડી. તો હવે પીરસી દઈશું અને સાથે પીરસ્યા છે કામિની બેનના ખાસ ચોખાના પાપડ, આ બાજુની સાઈડ પાપડી કે નાના છોકરાઓ માટેની ખાસ હેતલે ખીચડી બનાવેલી, મોટું 5 લિટરનું કુકર ભરીને, અને મોટાઓની કામિની બેને બનાવેલી. તો હવે બધાય જમશે અને તમે જોઈ શકો છો પાપડ સરસ શેકી લીધેલા છે અને હવે ભાઈઓને બેસાડી દીધેલા છે. ચલો ખીચડી કેવી થઈ કેજો. હેલો, ખીચડી કેવી થઈ? બહુ જોરદાર, મજા આવી. તમારે એમાં ભી મોળી ખીચડી બીજી તો જો બચ્ચા નહીં ખાય ઉસકી મમ્મા કો લે લેને કે ઉસકી પ્લે. હવે બીજી પંગત પાછી ભાઈઓની કરી છે અને બધાના ઘરેથી જાત જાતના ભાત ભાતના અથાણા ભેગા થઈ ગયા છે, મીઠાઈ આવી ગઈ છે. એટલે આમ કહેવાય ને કે આફતમાં અવસર, ગોતે ઈજ આપણો ગુજરાતી. એટલે સરસ બધા ભેગા મળીને એન્જોય કરી રહ્યા છે. કામિની બેન, તમે જે કર્યું ને ખરેખર બહુ સરસ કર્યું. બધા ભેગા થઈને ખાય મીડિયાએ કામગીરીની નોંધ લીધી છે. તો બપોરના 3:30 થયા છે અને હવે લાગી ગયા છીએ કામે. કામમાં એવું હતું કે લિફ્ટની અંદર પાણી ભરાઈ ગયેલું હતું, તે હવે બહાર કાઢવાનું છે. તો તે બધા ભાઈઓ ભેગા થઈને લિફ્ટમાંથી પાણી કાઢી રહ્યા છે અને વિચાર્યું કે જે પાણી નીકાળીએ છીએ તે તેનાથી જ આપણું પાર્કિંગ સાફ થઈ જાય. તો લાગી ગયા છીએ કામે. સાવેણા, ડોલ, રે વાઇપર બધું લઈ લઈને મને હમણાં જ પગ સરખો થયો છે, એટલે મને ના પાડેલી અને હું અમથુંય વિડીયો રેકોર્ડિંગ કરતી હોઉં, એટલે તે પણ એક પ્રકારનું કામ થઈ ગયું કહેવાય. તો કીચડ કીચડ નીકળી રહ્યો છે. હવે અત્યારે તો 11માવાળા અને 12માવાળા અને છોકરાઓ પણ લાગી ગયા છે, તેમને પણ હવે ફ્રેશ થવું છે, વાંચી વાંચીને થાય કા. તો તે પણ લાગી ગયા છે કામે.
અને એવું નહીં કે હું મોટો ઓફિસર છું કે હું મોટી ઓફિસર છું, હું મેડમ છું કે હું કામ નહીં કરી શકું. નર્સ હોય, ડૉક્ટર હોય કે મોટા ઓફિસર હોય કે મોટા પ્રોફેસર હોય, બધાએ લાગી ગયા છે કામે. બધા એકબીજાને ખભે પર ખભા મિલાવીને જોરદાર કામે લાગી ગયા છે અને આ મારો વિડીયો જ તેની સાબિતી છે. ઉંમરમાં પણ મેં પહેલાં કીધું તેમ નાના છોકરાઓથી માંડીને મોટાઓ બધા કામે લાગી ગયા છે. તો હવે લિફ્ટમાં પાણી પહોંચાય એમ નથી એટલે લિફ્ટની અંદર ઉતર્યો છે. એક બાજુ આદિત્ય ઉતર્યો છે. આ બાજુ લે, આ બાજુ તો ઘરના જ ઉતર્યા છે. રાકેશ ઉતર્યો છે આ બાજુ. અહીં તમે જોઈ શકો છો સામેની બિલ્ડિંગમાં ટ્રેક્ટર ભરી ભરીને લોકો બીજે સ્થળાંતર કરવા માંડ્યા છે, કેમ કે તે બિલ્ડિંગમાં નથી વાપરવા માટેનું પણ પાણી કે નથી પીવા માટેનું પાણી. એટલે ઘણી મુસીબત છે. અને હજી બહાર તમે જોયું તે પ્રમાણે બહાર હજી શેરીમાં કમર લગીના પાણી છે.
હવે મસ્ત ગરમા ગરમ બધાને ચા પીવડાવવામાં આવી રહી છે. તો બી ટાવરમાંથી પણ બનાવેલી અને અમારા એ ટાવરમાંથી પણ બનાવેલી. તો અમારા એ ટાવરમાંથી જે એમને બંગલામાંથી રેસ્ક્યુ કરીને આવ્યા તો તે દીદીએ બનાવેલી હતી, અને બી ટાવરમાંથી અમારા પ્રમુખશ્રી દીપકભાઈ લોકોએ બનાવેલી. તો બધાએ ચા પીધી અને પછી સરસ સાફ સૂફી કરીને ઉપર આવ્યા. આ બાજુ એનડીઆરએફની ટીમ આવેલી છે, તમે જે જોઈ શકો છો. પાર્કિંગમાંથી પાણી ઉતર્યા છે, પણ શેરીમાં પાણી ખૂબ જ છે. બધાને દૂધના પેકેટ્સ આપી રહ્યા છે, ફૂડ પેકેટ્સ આપી રહ્યા છે, એવી રીતના ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે બધું. તો અત્યારે ટાઈમ થયો છે 5:30. તો મિત્રો, બીજી બાજુ લાઈટ નથી, 6 વાગવા આવ્યા છે. અંધારું થાય તે પહેલાં રસોઈ કરી લેવાની છે. તો જમવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ, અને જમવામાં શું બની રહ્યું છે તે હું તમને 5:00 માં જરૂરથી બતાવીશ. તો તે સાથે બધાને જય શ્રી કૃષ્ણ ભાવ ભર્યા.